નમસ્તે મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના મુદ્દા પર વાત કરવાની છે. આપણને ખ્યાલ છે કે રાજ્ય સરકાર તરફથી વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવાની સૂચના છે અને તેમાં વિદ્યાર્થીઓની એકમ કસોટી, એમના રચનાત્મક પત્રક, હોમ લર્નિંગ આ બધાના આધારે આ બધી બાબતોને ધ્યાને લઈને આપણે પરિણામ પત્રક તૈયાર કરવાનું છે, જેમાં 3 થી 5માં ગ્રેડેશન કા ધોરણ 3 થી 7 સુધી ગ્રેડ આપવાના છે, 8મા ધોરણમાં ગ્રેડ અને ટકાવારી આ બંને આપવાની છે. તો એના માટે એક્ઝામ ફાઇલના સોફ્ટવેર તો આપણી પાસે છે જ અને ઘણા બધા બનેલા પણ છે, પરંતુ બનાસકાંઠા જિલ્લાના ભૂતગઢ અનુપમ પ્રાથમિક શાળા ના માધવ પ્રજાપતિ એક શિક્ષક છે, જેઓએ ખૂબ જ સારી મહેનત કરીને એક સારું એવું એક્સેલમાં સોફ્ટવેર બનાવ્યું છે. એની આજે આપણે વાત કરવી છે કે આપણે ઝડપથી કઈ રીતે રિઝલ્ટ તૈયાર કરી શકીએ. તો સૌ પ્રથમ જોઈએ આપણે આ એનું હોમ પેજ છે. આ એક્સેલની PDF મેં ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે. ધોરણ 3 થી 8ના તમામ પત્રકો એમાં બની જશે. તો આ વિડીયો પૂરો થાય પછી તમે ડાઉનલોડ કરીને આ યુઝ કરી શકશો. ફ્રન્ટ પેજમાં આ જે છે બિલકુલ સિમ્પલ છે. સૌથી પહેલાં આપણે ડેટા એન્ટ્રીમાં જઈને ફક્ત નામ, UID નંબર, ક્રમ, ધોરણ અને તારીખ, આ એકમ કસોટી જે છે એની એનો ડેટા આટલો ફિલ કરવાનો છે. પછી એમની માર્ક્સની એન્ટ્રી તારીખ વાઇઝ આ દરેક જગ્યાએ આપણે કરી દેવાની છે. એકવાર આપણે આટલું કરીશું, અહીંયા 100 વિદ્યાર્થી સુધીની કેપેસિટી છે એટલે મોટી શાળા હશે તો એમને પણ નિશ્ચિંત રહેવાની જરૂર છે, તેઓ પણ આમાં કામ કરી શકશે. આ ધોરણ 6નું છે. 6 થી 8ની અંદર આ જે એક્સેલ સોફ્ટવેર છે એ એક જ રીતે કામ કરશે. હવે આ એન્ટ્રી થઈ ગઈ પછી પ્રિન્ટ OMRમાં આપણે જઈશું તો એક પેજની અંદર 10 વિદ્યાર્થીઓની માહિતી ઓટોફિલ થઈને આવી જશે. કામ ફક્ત એક જ સીટમાં કરવાનું છે. આ જે કામ જે છે એક જ સીટમાં કરવાનું છે, બાકી પછી આપણને ડેટા તૈયાર મળવાનો છે. હવે આપણને ખબર છે કે પેજ ફેરવીને આપણે સ્કેન કરીએ છીએ અને સમય હોય અને આપણે કરી દઈએ એ વસ્તુ અલગ છે, પરંતુ આ જે ડેટા છે એ તમને સમજો કે 50 વિદ્યાર્થીઓ તો 5 પેજની અંદર તમામ વિદ્યાર્થીઓના ડેટા આવી જાય અને સ્કેન કરવામાં પણ ખૂબ જ ઈઝી રહી છે. બધા જ માર્ક ઓટો મોડ ઉપર અહીં આવી જાય છે. અહીંયા તારીખ સિલેક્ટ કરીએ એ પ્રમાણે ટેસ્ટના જે છે OMR એ બધા આવી જાય છે. ત્યાર પછી એની માર્ક્સની જે સ્લિપ છે આ બાજુમાં જે બીજી સીટ છે માર્ક સ્લિપ તો એની અંદર પણ જે તમે એન્ટ્રી કરી છે એના આધારે બધા ડેટા ઓટો મોડ ઉપર અહીંયા આવી જાય છે કે જેથી કરી તમે પ્રિન્ટ કરીને ખૂબ જ ઇઝીથી તમારું એ બધું બદલી શકો છો. અહીંયા જે છે વર્ગ શિક્ષકનું નામ, ધોરણ આ બધું તમે ડેટા એન્ટ્રીની અંદર જ બધું આપણે કરી દેવાનું છે કે ભાઈ કોણ ટીચર છે, કયા વિષય આ દરેક વસ્તુ આપણે લખી શકીએ. ત્યાર પછી એક આ વસ્તુ પૂરી થઈ. હવે આપણે રચનાત્મક પત્રક એના આધારે જે પણ હોમ લર્નિંગ કર્યું એના ઉપરથી આપણે રચનાત્મક પત્રોમાં ટીક મારવાની હતી અને એ બંનેનું કોમ્બિનેશન થઈને આપણે એના 40 અને 40 એ જે માર્ક્સ આપણે મૂકવાના છે અને 20 માર્ક જે છે હોમ લર્નિંગના આધારે આપણને મૂકવાના છે એ પણ આપણને ખ્યાલ છે. તો દરેક શિક્ષક મિત્રો રચનાત્મક પત્રક તો નિભાવતા હતા કેમકે સ્કૂલ ઇન્સ્પેક્શન દરમિયાન પણ એની જરૂર પડતી હતી, તો એ પણ અહીંયા થાય. સમજો કે આ ધોરણ 6 છે તો ધોરણ 6માં ગુજરાતી પ્રથમ સત્ર, એ જ રીતે ગુજરાતી બીજું સત્ર, બંને સત્રના વિષયવાર અહીંયા માહિતી છે. આ જે લિંક છે ડેટા એન્ટ્રીની જે લિંક એની ઉપરથી ધારો કે ધોરણ 1માં ગુજરાતીમાં ગયા આપણે તો અહીંયા 3 ખાના છે બરાબર. આની અંદર આપણે ડેટા આ લિસ્ટ છે એની અંદર સિલેક્ટ કરી શકીએ એક, એટલે દરેક ઓપ્શન અહીંયા છે. હવે આનો યુઝ કરશું એટલે એ પ્રમાણે એના સરવાળા બાદબાકી અહીંયા થઈ જશે બરાબર, કે રાઇટ કેટલા છે, ક્વેશ્ચન માર્ક કેટલા છે, ચોકડી કેટલી છે, તો એ પ્રમાણે એના માર્ક્સ પણ અહીંયા જનરેટ થઈ ગયા છે. તો આ કરીશું એટલે આપણા રચનાત્મક જે પત્રકો છે કે જેના આધારે આપણે રિઝલ્ટ બનાવવાનું છે એના આંકડા પણ આપણને મળી જશે અને દરેકની સરસ મજાની પ્રિન્ટો પણ નીકળી જવાની છે.
એટલે ઓએમઆર અને રચનાત્મક પત્રક, જેના આધારે પરિણામ પત્રક બનાવવાનું છે, તમામ ડેટા આ સોફ્ટવેરની અંદરથી આપણને મળી જશે. હવે આ ધોરણ 6નું થયું, એ જ રીતે ધોરણ 6 થી 8માં તો સેમ જ છે, જેમ કે આપણને ખ્યાલ છે. ઓકે, હવે ધોરણ 3, 4 અને 5 એમાં થોડો ડિફરન્સ હશે. 6 થી 8માં સેમ એક જ પ્રકારનું સોફ્ટવેર છે. ધોરણ 3 છે, ધોરણ 4 અને 5. ધોરણ 4નું આપણે જોઈએ, ઇનેબલ એડિટિંગ કરી દઈશું, એના વિના કોઈ એડિટિંગ નહીં કરવા દે આપણને. ઓકે ઓકે, સેમ સૌથી પહેલાં જવાનું ડેટા એન્ટ્રીમાં, અને એ જ રીતે નામ ધોરણ વગેરે ફિલ કરી દેવાનું છે, માર્ક્સ લખી દેવાના છે, એટલે આપણું એકમ કચેરીનું કામ પૂરું થઈ જશે. એ પ્રમાણે પ્રિન્ટ ઓએમઆર પણ આપણને મળી જશે તારીખ સિલેક્ટ કરવાથી. અલગ અલગ વિષયના આપણને જેથી તારીખની એક્ઝામ હોય એની પ્રિન્ટ મળી જશે, સ્લીપ એની જનરેટ થઈ જશે એકમ કસોટીની. હવે 1 બાય 1 તમે અહીંથી પણ જઈ શકો, ગુજરાતી, ગણિત, પર્યાવરણ, અથવા અહીંયા એની લિંક પણ આપેલી છે, તો જેથી સીટમાં તમે આરામથી જઈ શકશો. એટલે સ્ટેપ બાય સ્ટેપ આપેલું છે, ગુજરાતી પ્રથમ સત્રનું લઈ લો. એટલે આ ડેટા ફિલ કરીને આટલી તમે પ્રિન્ટ કાઢો, એના આધારે આરામથી આપણી એક્ઝામ ફાઇલ તૈયાર થઈ જાય છે. ખૂબ જ સારું એવું સોફ્ટવેર છે. આ તમામ પત્રકો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મૂકી છે, આપ ડાઉનલોડ કરી શકશો, વાપરી શકશો. થેન્ક યુ મિત્રો.